क्रिश, आई मिस यू यार। मीरा, तू मिस नहीं कर, एक काम कर, हमारी मिसेस थे जा। आ वेकेशन तो बहुत लांबू थे गयो, कॉलेजे रोज मरता तो कितनी मजा आती, हवे तो सजा जेवु लागे छे। मीरा, एक काम कर ने, तू एमने मळवा आवी जा। हवे हूं तने मळवा नहीं, पण तू मने परणवा आव। मीरा, हूं तो मारा फादर ने मनावी लेश, पण तू पेला तारा मम्मी पप्पा ने तो मनाव। अरे यार, एना सपना बहुत ऊंचा छे, ई लोको मने कैनेडा परणवा मांगे छे। व्हाट, कैनेडा? आ तारू कैनेडा छोड़ावशे आपड़ा नेड़ा अने गरक करशे बेड़ा। क्रिश, सुप सुप बोल, हूँ पण कई कैनेडा मां सनेड़ा करवा नथी मांगती। एक काम करिए, आपड़े छे ने मेरेज पछी हनीमून करवा कैनेडा जासू, राइट? क्रिश प्लीज यार, सीरियस था, जो तू आम ज करीस ने तो मारा घर ने मारा हाथ पीड़ा करी देसे। एम कई तारी मर्जी विना कोई तारा हाथ पीड़ा करे तो ना वहां काबरा नो करी नाखू। क्रिश काबरा, आ कोबरा जेवी वातु ना कर, ई मारा मां-बाप छे, दुश्मन नथी, समझो? ओके ओके, एक काम कर, हूं छे ने आजे ज मारा पप्पा ने वात करीश, पण हां, ए मळवा बोलावे तो तू आवीश तो खरी ने? हां हां, केम नहीं, આપણે તો હિંમત કરવી પડશે ને। ઓકે ઓકે, આ હિંમતની જ કિંમત છે। સારું ચાલ, હું પપ્પા સાથે વાત કરી લઉં અને વાત શું થઈ ને એ હું તને ફોનમાં જણાવીશ। સારું ચાલ, હું તારા ફોનની રાહ જોઉં છું। બાય બાય। હું તો ભૂલી પડી, ભૂલી રે પડી, હું તો ભૂલી રે પડી। બેટા, આટલું માથું દુખે છે તોય ચોપડી વાંચસ? મૂકી દે, હાલ બંધ કરી દે જોઈ। મમ્મી, ખબર નહીં કેમ, પણ આજે જ મને આટલું માથું દુખે છે। એ ડોક્ટરે કીધું છે લગન થઈ જશે ને એટલે મટી જશે। તો કર નાખો લગન। ઓલા આપણે કોના માંગાની વાત આલતી હતી, જરા કહો તો ને। જસવંતભાઈ નો છોકરો છે, એ હાઈ ક્લાસ છો। જસવંતભાઈ નું ઘરે હારું છે, અને તને ખબર છે જસવંતભાઈ નું ખાનદાન હારું, એમનો છોકરો પડવા જેવો તો થઈ ગયો જ કા? આવો ને એને કેનેડામાં સેફ થઈ ગયો। મમ્મી, કેનેડા કેનેડા કરીને મારું માથું ના પકવ, હું આપણો દેશ છોડીને ક્યાંય નથી જવાની। દીકરી, કેનેડામાં અસંખ્ય ગુજરાતીઓ છે, તને ત્યાં આપણા દેશ જેવું જ લાગશે, અને હા, ત્યાં પણ ખાનદાન અને પૈસાદાર વાળો માણસો રહે છે। પણ પપ્પા, જે છોકરાને હું ઓળખતી નથી એની સાથે આખું જીવતર કેમ કાઢું? લે, એવું કાઈ થોડું હોય, એમ તો હોય તાર પપ્પા નોતી ઓળખતી તો જિંદગીના તરી વરત કાઢા। મમ્મી, તમારો જમાનો જુદો હતો, અત્યારે છે ને જોયા વગર માણસો ખર નથી ખરીદતા, તો વરની વાત જ ક્યાં આવી? દીકરી, તું આટલો બધો વિરોધ કરે છે તો પછી ક્યાંક તારા મનમાં કોઈ છે નહીં ને? હા, ઓ કાઈ લવ લફડામાં નથી ને, કહી દેજે। મમ્મી, હું શું કહું છું, આ તમે પૂછ્યું ને એટલે કહું છું, એ છોકરો મારી સાથે ભણે છે, એનું નામ ક્રિશવ છે। મમ્મી, એને મમ્મી નથી, માત્ર પપ્પા જ છે। છોકરો થોડોક સામાન્ય ઘરનો છે, પણ સોનાનો છે। સોનાને તિજોરીમાં મુકાય, એને પપ્પીઓ ન કરાય। દીકરી, અમારે તો તને સોને મળે ને એવો છોકરો જોઈએ છે। હા, વો ખાનદાન તો આપણા ખાનદાન કરતા એક વેત ઊંચું જોવું જોઈએ, આપણે કોઈ ગરીબ ભિખારી જાય લગ્ન જ નથી કરવાના। પણ મને એ જસવંતભાઈ નો જમૂરો નથી ગમતો, એનું શું? નથી શું ગમતો તને ખબર છે? કેવો હાઈ ક્લાસ છે, એની એ પૈણવા જેવી ઉંમર થઈ ગઈ છે, તારી એ પૈણવા જેવી ઉંમર થઈ ગઈ છે, અને મૂળ મુદ્દે જસવંતભાઈ ખાનદાની તો ખરા। મમ્મી, જો હું કહી દઉં છું, હું લગ્ન કરીશ ને તો ખાલી ક્રિશવ સાથે જ કરીશ, બાકી આજીવન કુંવારી રહીશ, પણ બીજા કોઈ સાથે તો લગ્ન નહીં જ કરું। પણ ગમે તેની સાથે પરણીને પસ્તાવાનો વારો તો આવે જ ને? તો તારે જે કરવું હોય ને એ કરજે, પછી અમને વચ્ચે ન રાખતી, કઈ થાય તો અમને કહેતીએ નહીં। હા, નહીં લઉં, નહીં લઉં તમને વચ્ચે, હું મરતા મરી જઈશ, પણ તમને વચ્ચે નહીં લો, અને કહી દઉં છું હું લગ્ન તો ખાલી ક્રિશવ સાથે જ કરીશ। અરે મીરા, મારી વાત તો સાંભળ, ઈ તારો કિસ્સો તને કોક દી કનૈયા બની ગોળ ફેરવી જાહે, સાંભળતી નથી, આપણો દુખી થાહે। આ તું શાંત રાખ, તું શાંત થા, તું આ કોઈ ચિંતા ન કર, વળી તારું બીપી, હા મારું બીપી વધી જાહે આમાં। જો
મારે છે ને એક બિઝનેસ મીટિંગ છે, હું મુંબઈ જાઉં છું. હા તારીખ સંભાળ રાખજે, અને હા કહી દઉં છું, મીરાની સાથે ઝઘડો ન કરતી. હું આવું ને ત્યાં સુધી એની સાથે કાંઈ વાત ન કરતી. પછી આપણે બે આવીને એને સમજાવશું. જો એ નહીં સમજે ને તો પછી એ કહેશે એની સાથે પરણાવી દેશું. સારું, પેલા તમે જઈ આવો કરા, પછી આપણે નક્કી કરીએ હું કરું. સારું, તું બહુ ચિંતા ન કરજો. ના ના, નહીં કરવું. હાચવીને જાજો. અરે મારા દીકરા, જીવતો રે જીવતો રે. જો બેટા બેસ. આજે છે ને મેં અમારા ઓફિસના જે સીઈઓ છે ને એને તારી નોકરી માટે વાત કરી છે. એ તને નોકરીએ રાખી લેવાના છે. પપ્પા, એટલે મારી નોકરી પાકી? પહેલા નોકરી ને પછી છોકરી. અરે વાહ પપ્પા, તમે કેટલા સારા છો. મારા મમ્મીના સ્વર્ગવાસ પછી મારી માનો પ્રેમ અને પપ્પાનો પ્રેમ, બંને પ્રેમ તમે જ મને આપ્યો છે. આઈ મીન ટુ ડબલ પ્રેમ. અરે મારા દીકરા, તું હતો ને તો જ હું ટકી શક્યો. બેટા તું જ મારી હિંમત ને તું જ મારો હોસલો. પપ્પા, તમે આ હિંમતની વાત કરી છે ને, તો હિંમત કરીને એક વાત તમને કહી દઉં. અરે મારા દીકરા, ખાલી તું મારો દીકરો નહીં, યુ આર જસ્ટ લાઈક માય ફ્રેન્ડ. તારે જે વાત કરવી હોય ને એ બે ખોફ થઈને કર. જેની સાથે 12મા ધોરણથી લઈને હું કોલેજ સુધી ભણ્યો ને, એક છોકરી છે, મીરા નામ છે એનું, એ મને ખૂબ ગમે છે પપ્પા. છોકરીને તું ખૂબ પસંદ કરસ, બરાબર? જી. પણ છોકરી તને પસંદ કરે છે કે પછી એકતરફી પ્રેમ? ના પપ્પા, છોકરી પણ મને ખૂબ જ પસંદ કરે છે. એમ? તો પછી મિયાં બીવી રાજી તો ક્યા કરેગા પાજી, કરો કંકુના. પણ આ કંકુના કરવામાં મીરાના મા બાપ આડા આવે છે. યુ મીન કંકુમાં કાકરા? યસ, કંકુમાં કાકરા. બેટા તને ખબર છે ને કે મારું નામ અરવિંદ છે. અરવિંદ એટલે કમળ. કમળને કાંઈ નડે? હે, વાત સાચી પપ્પા. અને પપ્પા, મારું નામ તમે કૃષવ રાખ્યું છે. કૃષવ એટલે કૃષ્ણ. હા, અને કૃષ્ણ જ્યાં હોય ત્યાં બેડો પાર જ હોય. વાહ મારા દીકરા, વાહ. તો ચાલ થા ઉભો. આ વિષ્ણુ ભગવાનના કમળ અને કૃષ્ણ ભગવાનના સુદર્શન ચક્રની સાથે કરીએ પ્રયાણ. તું છોકરીના મા બાપનું એડ્રેસ મને આપ, હું એના મા બાપ સાથે વાત કરી લઈશ. જો હા પાડે તો ઠીક છે, નહીતર પછી કે શું થાય એ કરો. દિલવાલે દુલ્હનિયા લે જાયેંગે. પપ્પા એક કામ કરું છું, હું છે ને એનું એડ્રેસ તમને વોટ્સઅપ કરી દઉં છું, એટલે ભૂલાઈ ન જાય તમને. પણ પપ્પા પ્લીઝ, હો તમે જરાક શાંતિથી અને સોબર થઈને વાત કરજો. અરે મારા દીકરા, તારા પ્રેમ માટે થઈને હું પ્રેમથી જ વાત કરીશ, ઘૂંટણીએ પડી જઈશ. જીવનમાં મને જે નથી મળ્યું ને એ અવશ્ય તને અપાવીશ. હું જાણું છું પ્રેમની પીડા. મેં જે ભોગવું ને એ તને નહીં ભોગવવા દો. હા પપ્પા, સારું. પણ છે ને હું આજે મીરાને મળી લઉં અને એની સાથે વાત કરી લઉં, ને હું કહું ને પછી જ તમે એના ઘરે જજો અને મમ્મી પપ્પાને મળવા. ભલે ભલે ભલે. એ દીકરા, તું કહીશ ને પછી જ એને મળવા જઈશ, પણ ભૂખ લાગી છે. ટિફિન આવી ગયું છે કે નહીં? હા પપ્પા, ટિફિન આવી ગયું છે ને, મેં જમી લીધું છે. તમે જમી લેજો, હવે હું જાઉં છું. ઓકે બાય. ભલે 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 દીકરા. એને ભૂખ લાગી છે ને એટલે હું એ પહેલા પતાવું. ઓકે પપ્પા. મીરા પ્લીઝ, તું રડવાનું બંધ કર. ઓકે, અને સાંભળ, પહેલાં તું શાંતિથી અહીં બેસ. તને ખબર છે આ તારા એક એક આંસુની કિંમત છે ને એ સાચા મોતીની સમાન છે. તો રડું નહીં તો શું કરું? મારા મમ્મી પપ્પા જીદે ચેડા છે. ઓલા કેનેડામાં જસવંતભાઈના જમૂરા હારે મને પરણાવવાની વાતું કરે છે. એ જમૂરો છે ને તો હું પણ મદારી છું. એ જમૂરાને તો છે ને પકડીને પાંજરામાં પૂરી દઈશ, તું જોજે. ચિંતા તો થાય ને, હું ઘરે મમ્મી પપ્પા સાથે ઝઘડો કરીને આવી છું. પપ્પા તો મુંબઈ જતા રહ્યા અને મમ્મી બીમાર પડી ગઈ. કેમ, મમ્મીને શું થયું પાછું?
અરે મેં જીદ કરીને કે હું લગ્ન કરીશ તો તારી સાથે જ કરીશ, બાકી આજીવન કુંવારી રહીશ, તો મમ્મીનું બીપી વધી ગયું છે. આઈ મીન ટુ સે ઇમોશનલી બ્લેકમેલ એમ ને? એટલે જ કહું છું કે જે કરવું હોય એ જલ્દી કર. હવે મમ્મી પપ્પા સામે મારું વધારે ટકવું બહુ મુશ્કેલ છે. એ મને છે ને જીદે ચડીને પણ ગમે એમ કરીને કેનેડા ભેગી કરશે, અને જો એવું થયું ને તો મારે વિષ પીવાનો વારો આવશે. અરે જ્યાં સુધી આ ક્રિશવ તારી સાથે છે ને ત્યાં સુધી તું વિષ પીવાનું ભૂલી જા, હું આ વિષને પણ અમૃત કરી દઈશ. પણ હું શું કરું ક્રિશ, મને નથી સૂજતી કોઈ દિશ. નથી સૂજતી કોઈ દિશ તો કરી લે મને કિસ. ક્રિશ સિરિયસ થા, તને ખબર છે ને કે મીરાના ભાગ્યમાં તો વિષ જ હોય છે. અરે કૃષ્ણ ભગવાને વિષને પણ અમૃત કરી દીધું હતું, ભૂલી ગઈ? સો ડોન્ટ બોધર યાર, મીરા તો કૃષ્ણની જ હોય. કૃષ્ણ તારા પપ્પા શું કહે છે? પપ્પા? મારા પપ્પા તો તારા મમ્મી પપ્પાને મળવા તૈયાર જ છે. હું જેમ કહું ને એમ મારા પપ્પા કરે, અને મારા પપ્પા કહે એમ હું કરું. યુ આર સો લકી પર્સન યાર. સારું ચાલ, મમ્મી બીમાર છે, હું ઘરે જલ્દી જાઉં, અને તું આજે પપ્પાને મોકલજે ને પ્લીઝ. ઓકે ઓકે, તું ચિંતા નહીં કર, બધું સારું થઈ જશે. ઓકે બાય, ટેક કેર. બાય. હે ભગવાન કૃષ્ણ. માં માં મમ્મી ઊભા થાઓ. આ દવા પી લ્યો. નથી પીવી મારે દવા, મારે હા થાય નથી. આ જિંદગીની દોર હવે પૂરી થાય એટલે બસ. મમ્મી આપણે બે એમ મરવાની વાત કરશું તો પપ્પાનું શું થશે? ખોટે ખોટે ખોટી ચિંતા દેખાડવાની બંધ કર દે, તને ખબર છે ને આ બધું તારા લીધે જ થાય છે. મમ્મી આ જીત તો બે પક્ષમાંથી છે ને, તમે મને પરાણે પરણાવીને કેનેડા મોકલવા માંગો છો, અને ત્યાં જઈને હું જ સુખી નહીં રહું તો? હું સુખી નહીં હોઉં તો તમે સુખી રહી શકશો? એકવાર મને મરી જવા દે, પછી તારે જ્યાં પૈણી જવું હોય ત્યાં પૈણી જાજે. મમ્મી મમ્મી પ્લીઝ તું શાંત થા, તું દવા પી લે, આમ જો તારું બીપી વધતું જાય છે. ભલે મારું બીપી વધી જાય, હા શ્વાસની દોરી વધી જાય ને એટલે જાન છૂટે. મમ્મી તને મારા સમ છે, દવા પી લે. મમ્મી આમ તો જો તારું બીપી કેટલું વધતું જાય છે, હું ડોક્ટરને ફોન કરું? ડોક્ટરને નહીં, પહેલા તારા પપ્પાને ફોન કર, એમને કહી દે મારો છેલ્લો સમય આવી ગયો છે, મારા જવાનો ટાઈમ થઈ ગયો છે ભગવાન. મમ્મી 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 આવું ના કે, આવું ના કે, હું તને વચન આપું છું ને, તું તું જે કહીશ એમ કરી, હું તારી મરજી વિરુદ્ધ કાંઈ નહીં કરું. મમ્મી તને ખબર છે ને મને તારા કરતા કોઈ વધારે વાલું નથી. બેટા બેટા તને ખબર છે કે અમે તારા વગર નહીં જીવી શકીએ, અને તું પણ અમારા વગર નહીં જીવી શકતી. હા મમ્મી, એટલે જ કહું છું કે મારા લગ્ન કરવામાં ઉતાવળ ના કરતા 5 વાર વિચારી લેજો. તમને ખબર છે ને દીકરી ડોલીમાં જાય અને અર્થીમાં નીકળે. હું તારી માં છું ને તારી સગી માં છું, કઈશ સાવકી માં થોડી છું કે તને આમ નરકમાં ફેંકી દઈશ. અરે ગાંડી 5 વાર શું, હું 25 વાર વિચાર કરીશ પછી તને પરણાવીશ. સારું એક કામ કર, તું સુઈ જા, તારી બીપીની ગોળીઓ છે ને પૂરી થઈ ગઈ છે, હું એ લેતી આવું, તું સુઈ જા, આરામ કર. હું બેઠી છું, તું જા જલ્દી પાછી આવજે. હું જલ્દી આવીશ, પણ તું સુઈ જા, આરામ કર તું. મીરા
એ દીકરી મીરા, મીરા આ મીરા વસંતભાઈ નું ઘર છે ને? તમે અરવિંદ, તમે અહીંયા? લાગે છે તમારી તબિયત બરાબર નથી. હા, મારું બ્લડ પ્રેશર થોડું હાઈ થઈ ગયું છે અને મીરા દવા લેવા ગઈ છે. એના પપ્પા બિઝનેસ ના કામથી મુંબઈ ગયા છે. આવા આપણે ગાર્ડનમાં બેસી આવો. રેખા મેડમ, આ જીવનની ઘટમાળ ગજબ છે નહીં. જે આપણા ઘટમાં બિરાજેલ હોય એ મળે નહીં, અને મળે ત્યારે સાલી જિંદગી ઘટી ગઈ હોય. અરવિંદ, મને માફ કરજો. પ્રેમમાં હું તમારો સાથ ના નિભાવી શકી. હા, સાથે જીવવા મરવાના કોલ હતા, પણ મારી ગરીબીને તમારા વરની અમીરી ગળી ગઈ અને મારો પ્રેમ બલી ચડી ગયો. મને માફ કરજો, હું મારા મા બાપની વાત ટાળી ના શકી, એમની સામે લડી ના શકી અને એમને મનાવી ના શકી. એમણે જ્યાં કીધું ત્યાં મારે લગ્ન કરી લેવા પડે. તમને ખબર છે, તમારા વિરહના જુરાપામાં હું વર્ષો સુધી ના પરણ્યો. પછી મા બાપ અને સમાજના પ્રેશરમાં કન્યાને જોયા વગર મેં હા પાડી દીધી અને મૂંગા મોઢે હું પણ પરણી ગયેલો. હવે તમારા પત્ની મારી સાથે ઝઘડા કરી કરીને સ્વર્ગે સિધાવી ગઈ. મારી સાથે એનું ન બન્યું એટલે ન જ બન્યું. પણ તમે આમ અચાનક મીરાને શોધતા શોધતા અહીંયા આવ્યા, એનું કારણ? હવે કારણ કહેવા માટે મારી પાસે કોઈ કારણ નથી. હું નીકળું. અરે, હમણાં જ મીરા આવશે, તમે એને મળીને જાઓ ને. હવે મળીને શું કરું? જુઓ, જે આપણા બેયના જીવનમાં ઘટ્યું ને, એ જ હવે આપણા બેયના બાળકોમાં બનવા જઈ રહ્યું છે. એટલે હું કઈ સમજી નહીં. કૃષવ મારો દીકરો છે. એટલે મીરા જે કિશવને પ્રેમ કરે છે એ તમારો કૃષવ? હા, ગરીબ ઘરનો કૃષવ ને અમીર ઘરની મીરા. જેમ તમે આ ગરીબને છોડીને અમીરનું આંગણું પૈકડું હતું ને, એમ મીરા ગરીબ કૃષવને છોડી કેનેડામાં કોઈ અમીરનું આંગણું પકડશે, ખરું ને? ના, બિલકુલ નહીં. મેં મારી જિંદગીમાં મારો પ્રેમ ખોયો, પણ મારી દીકરી નહીં ખો. મેં ભૂલ કરી, હું મારા મા બાપ સામે વિદ્રોહ ના કરી શકી. એમણે જ્યાં કીધું ત્યાં હું પરણી ગઈ. પણ હવે એ ભૂલને હું આપણા છોકરાઓની જિંદગી ઉપર નહીં ભૂલવા દઉં. એટલે કૃષવ અને મીરા પરણશે? હા, કૃષવ અને મીરા પરણશે. વાહ, જાયગા ત્યાંથી સવાર, તમારા મોઢામાં ઘી સાકર. આપણા મોઢામાં ઘી સાકર. પણ તમને એક વિનંતી છે, ભૂતકાળના આપણા પ્રેમની વાત ભવિષ્યમાં ક્યારેય મોઢા પર નહીં લાવતા.
આ વાત દબાયેલી છે અને દબાયેલી જ રાખજો. વિશ્વાસ રાખજો, સાગર પેટો છું. આપણે છૂટા પડ્યા પછી ક્યારેય તમને શોધવાની કે મળવાની મેં કોશિશ નથી કરી. પાછલા જીવનમાં જૂના પ્રેમીઓ પાછા મળે ત્યારે એકબીજાને ઇજ્જત આપી પોતપોતાની દુનિયામાં મસ્ત રહે ને, એમાં જ સર્વેની ભલાઈ છે, તેમાં જ તેઓની આન બાનને શાન છે. રેખાજી, વાત ધરતીમાં ધરબાઈ ગઈ, સમજો. હવે મારું બીપી આપ મેળે જ કંટ્રોલમાં આવી જશે. અને આ સારા સમાચાર તમે કૃષ્ણને તો આપી દો. હા, અને આ સમાચાર ખાલી સમાચાર નહીં, સારા સમાચાર તમે મીરાને અને એના બાપુજીને પણ આપો. રેખાજી, આઈ મીન રેખા વેવાણ. સારું, ત્યારે આવજો અરવિંદ વેવાઈ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હે મારા કૃષ્ણ, બધું ઠરી ઠામ સમુસૂત્રી પાર ઉતાર્યું, નકર હજી મારું બીપી કંટ્રોલમાં ન આવત. ભગવાન. જો અરવિંદભાઈ, એ મોઢું મીઠું કરો. એ હા હા હા, એ ઝીણી ખટકી આપો ભાઈ સાહેબ. આટલો બધો હવે ઉંમર થઈ. અને વસંત વેવાય, તમે મોઢું મીઠું કરો. એ હા. મમ્મીજીનો તો મોઢું મીઠું કરાવો. એ આલે, તુંય મોઢું મીઠું કર. આટલું બધું નહીં. હા, સેવે તારે તો આયલું છે હવે. હા, બસ બસ, હું આ શુભ મુહૂર્ત છે એટલે ક્વીન અને કિંગ હવે પહેરાવો એકબીજાને રિંગ. લ્યો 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 બેટા, પેલા મોઢું તો મીઠું કરાવ. એ આ લે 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 લે. હવે હાલો, હવે રિંગ સેરેમની, એકબીજાને રિંગ પહેરાવો. દીકરી, હવે તો રાજી ને? હા પપ્પા, હું બહુ ખુશ છું. મમ્મી, તું ખરેખર બહુ સારી છે. મારા કરતા પણ વધારે તું સારી છે બેટા. મીરા, તારા મમ્મી પપ્પા અને મારા મમ્મી ને પપ્પા બધા શ્રેષ્ઠ છે. સાચી વાત છે. અને મીરા અને ક્રિશોની જોડી સર્વશ્રેષ્ઠ છે. અરે મારા દીકરા, મા બાપની ખુશી તો દીકરા અને દીકરીની શ્રેષ્ઠ જોડી રચાય ને એમાં જ છે. હવે જટમંગની પટ બિયા. હા, એ હવે આવે ને ઈ વસંત પંચમી, એ આ વસંતની દીકરીના લગ્ન પાકા. હા.